હું ઘરનું કોમ પતાઈને આવી અને ખાવાનું રોધી બેઠી હું અને આ કેવા શાંતિથી ઊંઘ્યા હે. બસ ઊંઘવું જ છે, કશું કરાવવું નહીં. આમ કરતો ઉભા તો બેવા દો. હું રોધીને આવ્યું, ગરમી ની થાક લાગ્યો મને. આમ ઊંઘવા દે કે હું સલિતા તો હું કોમ કરીને આવ્યું, બેવા દો થોડી વાર. કોમ તું એટલી કરી છું રોધીને આવીશું, હવારમાં કેટલા બેસવાનું બધું નહીં કર્યું, થાક લાગ્યો મને તો. બહેરાન કોમ જતી કરવું પડે તો હું નવાઈ છે. હા તો કરું જ છું, તો નહીં કરતી. એ કોમ કરજે, પાણી પર લઈ જજે. જો કે બેવાય દેતા નહીં. પાણી પર હા, એક આટલું કોમ કરે છે એટલે કે આ કોમ કરીને પેલું કોમ કરે એટલે તમારા બહેરાનો અવતારે કોમ તો કરવું જ પડે. તાને થોડું કોઈ બેઠા બેઠા ખવડાવે. બહેરાન કામ બહેરું ના કરે, હું આદમી કરે. શિકર અમુક તો એવો બહેરો આવ્યો છે ને, શિકર મગજ ફરી જાય એવો બહેરો છે. અમે કેટલી વાર કરે પીન લાય પીન, પણ હું પાણી મંગાવી ને તો મારે પીવું હતું એટલે ઉભી થઈ ગઈ. હા આવું ભર્યું છે તું? પાણી ભર્યું છે? પાણી ભર્યું, પીવું તો પીવો, નકર લાવો. ના પીવું તો લાવો. આમ હાલે આ ગાળો ભરીને હા શું પૂછ્યું ધારતી નહીં. એ પાણી ભલાય કે પીવું છે? જાતા ઉપર પી લો. જો ઓહો તો કત્તી એક કીધું, હારું કીધું, તરત ખોચો પડી ગયો. જો અરે ખોચાડો તો મને લાઈન આલી તું ને, પીવું હતું ને. તરત કોક વાત કોક હાચી કેવું એટલે ખોટું લાગે, તરત ખોચું પડી જાય. તો કોક વાત જ કેવાની નહીં, હું હાચી. હું સાચી જ છું ને. હું કીધું ખોટું કીધું? હા તો જો બધી પી લો. હા ભૈયા તમે પાણી હારું હતું, મસ્ત હતું પાણી. પી લો ઉભા જા ભરતા યાર, ઉભા થઈને પી લો. જો ના ભરતા યાર, હું નહીં ભરવા જાઉં, તમને નહીં હાર લાગે. જો પી લો ઉભા થઈ. કોઈ કેવાય નહીં, કોક કીધું ખોચો પડી જાય છે. કોક વાત હોય હારું કીધું, આમ હું ખોટું કીધું છે મને કે ગાડી પાણી ભરાય. આ મોય પૂરા કે પીવું તો પીવું, ના કરે રહેવા દો. બેહી જાઓ ચૂપચાપ. બોલ કરો છો ત્યારના. હા ભાઈ નહીં બોલે, જાતે પી લે છે. બેહી રહે તું. સારું પી લો. કત્તી વાતમાં કોક કીધું ને ખોચો પરવા મંડી પર છે. સાચું કીધું એમાં બસ ટણો ચડી જાય છે અને ખોચા પર જાય બધા. જાતે લઈને પી લેવાનું. જાતે લઈને પીવો તે ખોચા વાળો થઈ ગયો છે તે. હેડ ખાવા હેડ, ખાવું છે. જાતે કાઢીને ખાઈ લો. પણ કાટકે ખાવું છે. જાતે ખાવું નહીં, બસ નાટક કરવા. પેલું થઈ ગયું, નોમ થઈ ગયું, મીઠું નહીં, મરચું નહીં, નવું કર. ડોસી લગી હોફરતી નહીં, બસ ગમે તે કીએ ને તો કે હા એ કઈ નાખ્યો ફોલાઈ અને મારા પાસે કોમ કરાવે છે. પણ હું ગોમમાં આબરું નહીં જવા દેતો કે મારે તો ડોસી હારી છે ને તે બધું કોમ કરાવે છે. અમારા બાજુ વાળા ને પેલા લેઘોજી ઈવાનું બૈરું એટલું બધું બહુ ચાલાક છે ને, એક લગી રે કીએ ને ત્યારે કે તરત ફૂલી જાય પાછી. મી એ વખત જ ના પાડતી લે કે આ કન્યા તમે નહીં લઈ જાઓ, આ કન્યા લાખર કૂટશે ને તમને જોર આવે છે આ કન્યાને. કારણ હું તો એ પહેરેલો હતો તોય હારાકી ના દેખો કે મને એ જ ગમે છે. અમુક ખબર પડી છે કે ગમ્યામાં તો દશાઈ છે લગી રે. આવો થઈ ગયો છે, આવો લાકડા જેવો જવા દે કરવામાં મન તું. શિખર મરચા ની ફેક્ટરી તો બાપા ને પોતાની તો શિખર તીખું લાલ બનાવી દીધું તો હું ચીસતે શાક. ના કાલથી તમે બનાવો, બનાવીને આલ્યું એમાં તો પાછું ચાલુ કરી દીધું. અરે પણ આવી તો આટલું બધું તીખું ના બનાવે, ખબર તો સબ 2 ચમચી નાખતા હોય તીખું શાક હોય ને 1 જ ચમચી નાખતી. મને તો નહીં આવડતું, તમારે નહીં જવાનું ખાવા રોટલા, બરોબર? અને તને હાથું કહું છું ખોચા ના પડી જાય તને. બસ ખોચા એટલે તમને સારું કીધું મેં બી. તમારે જાતે બનાવી દેવાનું, બરોબર? જાતે બનાવવાના આવી જાય, જાતે કરીને ખાઈ લેવાનું. જાતે બનાવવાનું ખાઈ લેવાનું. તે આમ કહેવાનું એના હોય કે શાક તીખું શાક મોરું છે એ મારે ના કહેવાનું હોય. ના કેવાનું, જાતે બનાવી ખાઈ લેવાનું. જાતે બનાવીને ખાઈ લે. બસ કોક કહું છે તરત ખોચો પડી જાય છે, કોક કહું તરત ખોચો પડી જાય. ખોચા ના પડે આટલા બધા તને સાચું કે એમાં તો તમને ખબર નહીં પડતી. એના કરતા જાતે બનાવી લો, મોડું ખાવું હોય તો. એટલે શાક રોધવાનું મારું છે કોમ, એ મારું કોમ છે. તમારી જોડે તો બેહાય ના બે તાર. હાય તે શું ખોચો પડી ગયો, શું જતો રે ફટ લઈને. સાચું કીધું એટલે કોઈ ઓછી નહીં ખેપટી. જેટલું ખોચો કોક કહું એટલે ખોચો પડી જાય, કોક કહું એટલે ખોચો પડી જાય છે. હું શાક તીખું હોય તો શાક તીખું જ કેવું પડે કે કોઈ હાચું પરથી હાચું કે કોઈ કીએ તો કોઈ શીખવા મળે, પણ ના ખોચો પડી જાય છે. આ ડોચીન ધોમાનો આવ્યો છે તે એ તો કામ કરતી નહીં ને, આ બધું કામ મારે કરવું પડે છે.
આ શિખર આવરો આવરો આલ્યો છે તે વધતો જ નહીં ને. આ સાને વધે ને સાને અમન દૂધ ખવડાવ્યું વધો વધો કોક વધો તે કોક વિવો તે અમન દૂધ આલો હે પાછી તોફાની છે પાછી તોફાની અને પાછી મારે છે પાછી આ તો અને આ ડોશીને ખબર નહીં પડતી કે હું તો કામ નહીં કરતી અને આ ડોહાન બોઢા બધું નાખ્યું છે ડોહાન બોઢા નાખ્યું છે આ બધું કામ મારે કરવું પડે છે વીરમાભાઈ લે લેખા તો તમારે તો ભેંસો અમે વાતો કરું છું કે તે ભેંસો વાતો વળે તો અલ્યા ભાઈ હું કરું આ તોથી ધોમાનું આવ્યું છે ને મારી હારી થી સારું કર હું હારું ભાઈ આ એ તો કશું કામ નહીં કરતી આ બધું કામ મારા બોડા પડ્યું છે ભાઈ એવું છે આ જોજે આ આવરો આવરો આલ્યો છે આવરો આવરો આ સાને વધે ને સાને અમન દૂધ ખવડાવું ભાઈ હા તો તમે હારો ચાર પૂરો કરો બે આ પોળ પડ્યા તો તમારા દૂધ આલતી થઈ જશે લેગા સાર પૂરા કર્યા ને સાર વાઢ્યા તો એ ખાલડી આ બધી બખૂટી જાય છે તોય આ વધતો નહીં તો મજૂરી તો કરવી પડે વીરમાભાઈ મજૂરી તો કરું છું પણ એકલા પછી આ બધો નાશ હોય કે ભાઈ તમારે એવું છે ને મારે વળી ઊંધું છે કેમ ભાઈ મારે નહીં અમારે ઘેર થી અલ્યા લેગા તમે તો ત્રણ દાડે ઝઘડા કર કરો છો એ બોલો સો વગાડો ને ઘરની વાત ઘરમાં નાખો પણ વીરમાભા તમારી વાત સાચી હું આમાં સાચું કઉ છું પણ અમારી વાત ખોચો પડી જાય છે વડીસી નો કોસો પડી જાય છે સાચું કેવામાં અમે હું એને એમ કીધું હવારે તમે નહીં કહો પોણી ને મને લોટો ભરીને પોણી આલી બરોબર? પાણી આલી બોલો પોણી આલી મોં પોણી છે મોં કચરો હતો તે મને કીધું કે ગાડીને તું પોણી ભર એમાં ખોચો પડી ગયો જાતે લઈને પી લેવો આમ નથી આમ હું કઈ ખોટું કીધું છે એટલે એમાં ખોસો પડી ગયો આ ખોચો એટલે એ તો વ્યવહાર ની વાત છે અને એ તો કેવું પડે તારે ખોચો તરત જ કોઈ વાત કરું ને તરત ખોચો પડી જાય હું કરવાનું કે મારે ખોચારું છે મારે તો ખોચારું ખોચાર પર બહેનો ખોસા ના જોય પાછા અમારે ડોછી રહી એને ખોસો પડી જાય છે આ ખોચારો બૈરો તો નાળો સાચું કે તરત અમે બપોરે હું ખાવા બે થઈને ઉભો થયો તમે જુઓ ને વીમાભા મરચું ની ફેક્ટરી તો ના મારા હારા પોતાની હોય ના હોય એટલું તો તીખું લાય શાક બનાવી અત્યારે તીખું ખવાય મને અને હું કીધું હું ખાલી મરચું ઓછું નાખ એટલે મને કે તમારે જાતે રોધવાનું શાક હું નહીં બનાવું તરત ખોચો એ વાતમાં ખોસો પડી ગયો વળી પાછો ખોચો તરત જ ખોચો આજકાલના બહેનો તો પોકા એવું જ નહીં ભાઈ અમારે ડોછી રહી ને એ ખતરનાક છે પાછી હું કીધું કે એટલે પોણી તું હરખું ભર આ પોણીમાં નકરો આરો આવે છે તે એટલી વારમાં ખોસો પડી ગયો તમારે ખોચાડું છે અરે ખોસાડું તો ભાઈ મેલજે ચાલ મને ખવડાવતું નહીં મોય તો રોધીને તમે કોમ કરો તમે ઘર બાજુ આવો થોડું સમજાવજો મારે ક્યાંથી હા આવું આ કોમ આ ધોરણ સાર પૂરો કરવો છે કે જી એ જી મારા સાર વાટી નાખવી છે ને પછી આવું તમે સમજાઈને કયો કે આવું ખોચો ના કરાય કે કોઈ સાચું કે સમજવું પડે આ કોઈ વાતમાં ખોચા કર ના કરાય અભર આમાં આછું કે એને જ કરવું લાગે પાછું પણ આપણે આછું કહીએ એને કરવું લાગે જમાનો નહીં જુઠ્ઠાનો જમાનો આ જૂઠાનો જમાનો છે ભાઈ આશી વાત પાછી અમારે તો ખોચારું રહ્યું ને કોક વાત કે ખોચો ને ખોચો એના નામની લોકો હોય શું કરવાનું તો હાડો વીણા ભાવ અરે ભાઈ આવું છો હા આ ચાર વાટીને હું આવું હા મને ચાર વાટ કયો છે લેખો એ તો ગયા ગામમાં દેવ પાણી લાવ કેમ ઉકેલો વાય કર્યો છે કેમ ટાઈમ નહીં કુદા સોન નો મોન બધું પડ્યો છે એટલો ઢગલો પડ્યો છે શરમ આવે છે કે નહીં તમે તો અમારી આબરૂ કાઢી અમે તમને લાયા હતી ના તમે ભર દો કે પણ કીધા વગર ઓ શીખવાના આવી ગયા લગી એક બોલે એટલે ખોસો પડી ગયો તમને કોનો કોસો થઈ ગયો તમે કીધા વગર એના કરતા ભર દેતા હોય તો એટલે તમને સાચું કીએ એટલે તમને નહીં ગમતું આ કેટલા પોયલા પડ્યા છો એ તો ભેંસો તો પાડે જાય ના પાડે તો એ તમે નહીં ને ખાતું નહીં ના ખાવું અમારે તમે ના હોય તો ના ભત્રીજા સાપ ભિખારી કઈ ના આવ્યો કસરો વાળો જો કે આ પોદો પડ્યો છે તમે વાળ દો લો વાળ દો પપ્પા બોકડો વાળો લો તમે તો મી ખોટું આ ઘેર પહેરાય જ છે એ દા મારા મોરવે નતું થવું તો વાહ! કોને કીધું છે? તું આ ગમે તે કઈ મને લઈ જો તમારા ગોમમાં લાયો તે દખા કરો છો મારો ઓફર ઉપર છે તારે હારો અતરાદાર આવે છે કે કચ્છું કોમ કરતી નહીં એના કરે છે ના તમે કરો તમે કરો તે કચ્છું કરતો નહીં મારા પુવાથી તમે મારી કાપણી કરો ભલે હું ના કહું તો તને કોણ કે મારે નહીં કેવડાવું જો લગી દે કે તાર ખોસો પડી જાય છે કોક આવે એટલે પોણી બોણી પાહક પાસે હોય કે કોરા કાઢશો ઘેર તમે તો પોણીએ નહીં પાવું પી લો આરું જાતે સોનો તો પોણી પાવું હતું પણ પીવડાવું જ નહીં પૈસાજી ની આબરૂ કાઢી તમે તો કોક ક્યાં આગળ આવી છોડી છે પૈસાજી ની તો કોને કહેવા જવું તમારે કહેવા જવું આ ગામમાં ગોમમાં કેવા નહીં જવું પડે
કોક આપડે એવું કામ કરીએ ને તો કોક સંભાળે હોય તે નીકળે ને મારે તો નહીં કરવું, તમે જ કરો, તમને સંભાળે એવું કરો તમે, મારે નહીં સંભાળવું કોઈ નહીં. તમારા ઘેરે હું આવીએ ના ઓય પૈસા બાળ્યો ગાડીઓ બાળ્યો એટલો અભિમાન કરો છો હા અભિમાન કેવાય? જો તો મજૂરી કરી રૂવેણવા જતો હતો જેના તેના અહીં મજૂરી જતો હતો અને વાયકણ તો હા એમના ઓછા એટલે ઠાઠ કરવાનું આ તો છાટ જ કરવાનું હોય ને. ઠાઠ કરવાનું ઘરમાં થોડી બુદ્ધિ રાખો અને થોડી જીભડો થોડો મોય ગાલો પાછો ફૂલા ગાલું જીબડો, મારે નહીં ગાલું, જો જીબડો આ બેઠી હું તો એના. આપણને ઝાગડા કઈ નાખ્યા આઈ ગયા શિખામણ આવ્યા ના નવાઈ ના પૈણી ના કોઈ વડાયું હોય ઈવન એવી તો વાત કરે તો મારે રહેવું હોય તો એટલા રહ્યું ના કરે એના કેવાના હતા. બસ આઈ ગયા. સોળ ભરી જો, સોળ ના હોય તમે ભરો કે બીજો પંચાયત કરવા ના આવતી કશું નહીં કરવું દે. ફોન તો પોણીએ ના પીવડાવ. આ તો કુવા કાકા નહીં, આ તો કુવા હે કુવા. ફોન તો પોણી આખા ગામ નો કુવા થઈને ફરે હે ને કુવો. અમારાથી ઘર બાજુ તો આવતા નહીં. અલે કોમમાંથી ઊંચો આવતો જ નહીં ને. બીજા વીરમુભાઈ પોણી બોણી બદલાય બેહો ખાવાનું છે? ના ખાઈ ના આવ્યું. લો બરોબર ખાઈ ને સાચું કેવું બા ખાઈ ના ખાઈ ના આવ્યું. હા, સાચું ચા કહેજો. બનાવો. હવે સાચું. ચા બનાવો હેડો. હા સામે બહુ બેટા બોલાવો વીરમાભાઈ. ચપ્પલ પહેરી તો ઘરમાં ના જવાય. એ તો ઘર તો મંદિર બરોબર કહેવાય અને તમે ચપ્પલ પહેરીને ઘરમાં જો છો. હવે તમે ચા ની તમારા ઘેર લક્ષ્મી હું આવે? મારું ઘરે હું ચપ્પલે પહેરીને જઉં. કીધું ને તમે ભાઈ આટલી વાર તો હવે ખોટું ચા ની પડી ગયો પીવડાવો. ઓહો લેગા તાર તો ઘણું દુઃખ છે ભાઈ. આ ધોક ના ધોક ને. હું કીધું તમને તો બેટા સાચું કઉ છું, નહીં ખોટું કેતો. કોઈ અને તમને ફટ લઈ- હાચું કીધું ખોચવાનો પડી જાય તમે બાંધો. તમને ફટ લઈને ખોચો પડી ગયો. ભાઈ આસુ કેવું પડે, ચપ્પલ પહેરી ના જાઓ. ભાઈ આસુ કેવું પડે છે ને તું ખોચાડીશ. તમે તો પોણીએ ની પીવડાવું મારતો છો. આ જો કોણ ખોટા પડી જોઈ છે લેગા. તમે તો ચા ના પીવડાવો. લેગા આમ જાય આમ જાય પોણી પીવા. તાને આવું આવું કરે તો આપડા ઘેર કોઈ આવે નહીં આ શું ના મારે તો આવે? જોતું હોય નહીં જો. નહીં જોતું હું આટલા બધા ખોચા કાટ કર્યું તો કોઈ ખાસું કે ખોચવાનો પરત મેં હાચું કીધું, હું મારા ઘરમાં ચપ્પલ પહેરીને ગઈ, હાચું કીધું. પહેરીને જવું બધા પહેરે, હું પહેરું. તમારું ઘર છે પણ એ લક્ષ્મી હું આવે તમારા ઘેર ઘરમાં તમે ચપ્પલ મારા પહેરીને જો ઘરમાં છો. તો લક્ષ્મી જ ફરેલી છે. ભલે લેગા અમારા ઉભું નહીં રહું ભાઈ તાને. બસ આઈ ગયા. મગજ એવું નહીં હોય તને ખબર પડે છે કે નહીં પડતી આટલો બધો ખોચવાનો પરત તને તો ચપ્પલ પહેરી ગઈ, હવે અહીંયા શું કહેવાનું આવતું હતું? અરે ચંપલ પહેરી ના જવાય ખબર પડે છે કેમ ના જવાય? ના જવાય તે મારી મરજી, હું ચપ્પલ પહેરીને જઉં, બધું કરીને જઉં. ખબર પડતી નહીં એક કામ કર આપણો આ ગાડી બધું વાર દે છે લેજે જા તું વાર દે ઉભી થાય ઉભા થઈને વાળો છો. હું કે વાર ઉભી થાય વાળો વાળો હોય તો જો. ના પેલા બધું રે વાર દે ને અલ્યા તારી વાળો જો, વાળો. ચપ્પલ પહેરીને ઘરમાં નહીં જવાનું. આ કોયલા પાછા પડાતા નહીં તને ખબર નહીં પડતી આ આપડા જાતે કોયલા વાળ દો, ફાટી નાખ્યા જાતે વાળ દો, જાતે વાળ દો, જાતે કરો. અરે તને સાચું કે ને ખોચાના પરસ તને કે છે મને હા જાતે વાળો. ખોચાના પરસ તને હા હાચું કે નહીં કોણ પેલા કોણ હાચું કે ને ખોચાના પરસ બોલતો નહીં એટલે બસ કોક વાત કી એટલે તરત ખોચા આવતી જ નહીં ઘર બાજુ હાચું કે તરત ખોચા પડી જાય નહીં આવું, જો તમારા ઘરમાં નહીં આવું. પોલતી ના હોય જતી રહે હમણાં છૂટો હમણાં ધોકા ફરી વળે નીકળતા હોય નહીં આવું, જો. કોક વાત કી એટલે બસ તરત ખોચા ખોયા બોલ ખોચા ના પરસ તને હા ખોચા ના પરસ આટલા બધા